હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર સુપર હેલ્ધી સુપર ટેસ્ટી નાસ્તો. તો ફ્રેન્ડ્સ, અહીંયા લુક તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત લુક સાથે આ નાસ્તો તૈયાર થયેલો છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો લંચ બોક્સ તો ચટ થઈને આવશે. અહીંયા તમે જુઓ કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આ નાસ્તો તૈયાર થયેલો છે. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવા માટે ઘણી બધી નાની નાની ટિપ્સ મેં તમારી સાથે આગળ શેર કરેલી છે. તો ચાલો બનાવીએ સુપર ટેસ્ટી સુપર હેલ્ધી નાસ્તો. સુપર ટેસ્ટી વાનગી બનાવવા માટે ગેસ પર કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરુંની સાથે જ 1 ચમચી અડદની દાળ અને 1 ચમચી ચણાની દાળ ઉમેરશું. આ બંને દાળનો આ વાનગીમાં બહુ સરસ ટેસ્ટ આવે છે, તો ખાસ ઉમેરવી. ગેસની ફ્લેમ ધીમી રાખી અને દાળ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લેશું. બાળકોની પરીક્ષા ટૂંક સમયમાં જ શરૂ થઈ રહી છે. જો તમે બાળકોને કંઈક હેલ્ધી ખવડાવવા ઈચ્છતા હોય ને તો આ વાનગી તમારા માટે છે. અહીંયા બંને દાળ થોડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો ચપટી જેટલી હિંગ ઉમેરશું અને 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. આદુ મરચાંની પેસ્ટ પણ તેલ સાથે એકદમ સરસ સાંતળી લેશું. અહીં આદુ મરચાં પણ સરસ સંતળાઈ ગયા છે. હવે વેજીટેબલ ઉમેરશું. અહીંયા એક નાનો ટુકડો પત્તા કોબીનો છીણીને લીધેલો છે. એ જ રીતે મેં અહીંયા સ્વીટ કોર્ન પણ લીધેલા છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વેજીટેબલ કરતાં અડધા લોટનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા 1 વાટકી જેટલું ગાજરનું છીણ લીધેલું છે અને 1 વાટકી જેટલી લીલી મેથી લીધેલી છે. અહીંયા ફ્રેન્ડ્સ, મેં ઘરમાં રહેલી 1 વાટકી સેટ કરી લીધેલી. એ વાટકીના માપ પ્રમાણે જ આપણે આ 4 વેજીટેબલ લીધા છે. આ સિવાય તમે ડુંગળી, બટાકા, દૂધી કે પછી ફૂલકોબીનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે તમે બાળકોને અનેક પ્રકારના વેજીટેબલ ખવડાવી શકો છો. હવે બધા વેજીટેબલ થોડા સંતળાઈ જાય ને એટલે એમાં મસાલા કરી લેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ચાટ મસાલો, 1 ચમચી સફેદ તલ અને બાળકોનો ફેવરિટ 1 પાઉચ મેગી મસાલો ઉમેરશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો એટલો સુપર ટેસ્ટી બને છે ને કે તમારે બાળકોને વેજીટેબલ ખવડાવવા માટે કોઈ જાતની મહેનત નહીં કરવી પડે. એક વખત તમે આ બાળકો માટે બનાવી દીધું ને તો વીકમાં 4 વખત આ નાસ્તાની ડિમાન્ડ આવશે. એટલો સુપર ટેસ્ટી આ નાસ્તો તૈયાર થાય છે. આ બધું સાંતળો ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની. જે વાટકી ભરીને વેજીટેબલ લીધા છે ને એ જ વાટકી ભરી અને 1.5 વાટકી જેટલું પાણી અત્યારે આપણે વેજીટેબલ સાથે ઉમેરી દેશું. વેજીટેબલ પાણી સાથે એકદમ સરસ મિક્સ કરી દેશું. હવે કઢાઈમાં ઉમેરેલું પાણી થોડું ખદખદવા દેશું. તો અહીંયા તમે જુઓ કે કઢાઈમાં ઉમેરેલું પાણી સરસ ઉકળી ગયું છે. 1 વાટકી ઝીણો રવો ઉમેરશું અને 1 વાટકી ચણાનો લોટ ઉમેરશું. રવો અને ચણાનો લોટ પણ તમે બધા જાણો જ છો કે ખૂબ જ હેલ્ધી છે. બાળકો માટે કોઈ રેસીપી બનાવતા હોય ને તો મેંદાનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને બંને લોટ આપણે વેજીટેબલ સાથે એકદમ સરસ સાંતળી લેવાના છે. ઉમેરેલું બધું જ પાણી બળી જવું જોઈએ અને તૈયાર કરેલું મિશ્રણ છે ને જેવું આપણે રોટલીનો લોટ બાંધીએ ને એવો લોટ થાય ને ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તમે બધા જાણો જ છો કે અત્યારે બાળકો વેજીટેબલ ખાવું બિલકુલ પસંદ નથી કરતા. જો તમે પિઝા, બર્ગર કે બહારની કોઈ વસ્તુ આપો ને તો એ લોકોને ખૂબ જ પસંદ આવે છે. પણ આ નાસ્તો આજે આપણે એવી રીતે તૈયાર કરશું ને કે બાળકો પિઝા બર્ગરનું તો નામ પણ નહીં લે. એટલો સુપર ટેસ્ટી આ નાસ્તો તમારો તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ કે આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને જેવી રીતના તમે લોટ બાંધેલો હોય ને એવી રીતે આ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલું મિશ્રણ એક મોટા વાસણમાં લઈ લેશું. અને થોડું ઠંડુ થવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું. આ રીતે ફેલાવી દેવાનું જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. હવે આ મિશ્રણ ઠંડુ થાય ને એ પહેલાં આપણે એમાં કોથમરી ઉમેરી દઈએ. તો અહીં અમે થોડી વધારે પ્રમાણમાં કોથમરી લીધી છે. કોથમરી પણ સરસ મિક્સ કરી લેશું.
રેગ્યુલર બનતી રસોઈમાં પણ કોથમરીનું પ્રમાણ વધારે જ રાખવાનું. કોથમરી છે ને આંખનું તેજ વધારે છે. હવે આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, તો થોડો તેલવાળો હાથ કરી અને આ મિશ્રણને સરસ મિક્સ કરી લેશું. આ રીતે કરશો ને એટલે જેવી રીતે રોટલીનો લોટ બાંધેલો હોય ને એટલો સ્મૂથ સરસ આપણું લોટ તૈયાર થઈ જશે. આ બધી પ્રોસેસ મિશ્રણ થોડું ગરમ હોય ને ત્યારે જ કરવાનું, જેથી એકદમ સરસ લોટના ફોર્મમાં તમે આ મિશ્રણને તૈયાર કરી શકો. હવે અહીં આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તો થોડું થોડું પોષણ લેશું અને બે હાથની મદદથી આ રીતે ગોળ કરી લેશું અને વચ્ચે આંગળીની મદદથી આ રીતે હોલ કરી લેશું. બટનનો શેપ ટૂંકમાં આપી દેશું. આ રીતે આંગળીની મદદથી હોલ કરી લેવાનો. આ રીતે આપણે બધા જ બટન તૈયાર કરી લેશું. તમે તમારા મનપસંદ શેપ આપી શકો છો, પણ કંઈક અલગ કરશો ને તો બાળકોને ખાવું વધારે પસંદ આવશે. અહીં આપણા બધા જ બટન તૈયાર છે અને ફ્રેન્ડ્સ લુક જો તમને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. આ રીતે તમે બટન તૈયાર કરી અને 7 થી 8 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ રીતે એરટાઇટ ડબ્બામાં ભરી અને પેક કરી અને ફ્રીજમાં તમારે રાખી દેવાના. જ્યારે પણ તમારે જરૂર પડે ને ત્યારે આનો ઉપયોગ કરી શકો છો. તૈયાર કરેલા બટનને તમે ડીપ ફ્રાય કરી શકો છો, સેલો ફ્રાય કરી શકો છો કે ઓવન કે એર ફ્રાયરમાં તમે શેકીને પણ ઉપયોગમાં લઈ શકો છો. આજે આ નાસ્તો આપણે એકદમ ક્રિસ્પી કરારો તૈયાર કરવો છે, એટલે હું તળી લઈશ. તો અહીંયા ગેસ પર તેલ ગરમ થઈ ગયું છે. તેલ મીડિયમ ગરમ થાય ને એટલે આપણે તૈયાર કરેલા બટન એક એક કરી અને તેલમાં ઉમેરી દઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ થોડી હાઈ રાખશું. અહીંયા બબલ્સ થોડા ઓછા થાય ને એટલે હળવા હાથે પલટાવી લેશું. અહીંયા બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે તેલમાંથી બહાર કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ લુક તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત આપણી વેરાયટી તૈયાર થયેલી છે અને એકદમ ઓઇલ ફ્રી પણ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતે બાકી બધા તળી અને તૈયાર કરી લેશું. ઉપર થોડી કોથમરી નાખી અને ગાર્નિશ કરશું. તો એકદમ ક્રિસ્પી કરારો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. કટ કરીને પણ તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત જાડી પડેલી છે અને સાથે મેં ગ્રીન ચટણી સર્વ કરેલી છે. તમે ઈચ્છો તો બાળકોનું પ્રિય ટોમેટો કેચઅપ પણ સર્વ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ તમે એક વાત નોટ કરેલી કે આપણે માત્ર એક નાની વાટકી જેટલો રવો અને બેસનનો ઉપયોગ કરેલો છે, એની સામે આપણે 4 વાટકી જેટલું વેજીટેબલ ઉમેરેલું છે, એટલે સ્વાદની સાથે હેલ્ધી પણ આ નાસ્તો તૈયાર થયેલો છે. તો ફ્રેન્ડ્સ જો તમને આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.